મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા સાયબર ક્રાઇમ પોસ્ટેમાં 5.5 કરોડની છેતરપિંડીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી લિંબાયત પોલીસ. આરોપી મોહમ્મદ ઇરફાન ઉર્ફે મોનુ હિદાયત હુસેન અને તેના સાગરીતો પોતાના સર્વોદય એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા એસબીઆઈ બેંક એકાઉન્ટ નંબરમાં સાયબર ફ્રોડ અથવા ઠગાઈ નાના સગેવગે આરોપીઓએ ઉપભોક્તા સર્વોદય એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ માધ્યમથી એસબીઆઈ એકાઉન્ટ ખાતામાં 25% કમિશનના માધ્યમથી ભારતભરના અલગ અલગ રાજ્યોમાંથી લોકો સાથે સાયબર ફ્રોડ કરીને સર્વોદય એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના બેંક એકાઉન્ટમાં 5.5 કરોડ રૂપિયા નખાવીને એકબીજાની મદદગારી કરતા હતા. લિંબાયત પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ હતી. પ્રણામ સંદેશ ન્યૂઝ, સુરત.